નમસ્કાર દર્શક મિત્રો, હું છું કમલેશ મોદી મોરબીથી. દોસ્તો આજે આપણે આશાપુરા દાલ પકવાનમાં આવી ગયા છે. રંગીલા રાજકોટની અંદર બહુ જ ફેમસ છે અને જે એ લોકોની દાલ પકવાનનું વખણાય છે અને બહુ જૂના છે, તો એ લોકોમાં એવી શું ખાસિયત છે કે બીજા કરતા દાલ પકવાન રાજકોટની અંદર ઘણા લોકો બનાવે છે, પણ આ જે આશાપુરા દાલ પકવાનની એવી શું ખાસિયત છે, તો આપણે એ લોકો આટલા લોકોને ગમે છે, આપણે ટેસ્ટ કરશું અને હું તમને બતાવીશ કે એ લોકોની શું એવી ખાસિયત છે કે કેમ વધારે વખણાય છે. વધારે તો ક્વોલિટી મેન્ટેન રાખતા હોય ને તો જ સારું કામ હોય. અને આમાં આપણે જોઈ શકો છો આ દાલ પકવાન. આ દાલ પકવાન તો બહુ ઓછા લોકોને જ ખબર હોય કે જે રાજકોટનો અને સૌરાષ્ટ્રવાસીનો સવાર મોર્નિંગનો નાસ્તો છે. આપણે ટેસ્ટ કરશું કેવો ટેસ્ટ છે. જોરદાર છે. રાજકોટમાં એમને નામ નથી આશાપુરા દાલ પકવાન. એનું કારણ છે કે જે દાળ આખી દાળ છે એ લોકોએ બાફેલી છે અને આની અંદર જે મેન ટેસ્ટ જે આવે છે ને આ દાળના હિસાબે આવે છે અને આ લોકોએ ક્વોલિટી પણ મેન્ટેન બહુ સારું કર્યું છે. અને આની અંદર જે બધા મસાલા નાખ્યા છે, ડુંગળી છે, તીખી ચટણી છે, લીલી ચટણી છે અને ઘણી બધી અલગ અલગ ચટણીઓ છે, એટલે આનો ટેસ્ટ બહુ સારો આવે. અને પકવાન જોરદાર છે. અને ભાઈ સૌરાષ્ટ્ર હોય તો છાશ તો હોય, છાશ વગર અમે નાસ્તો અધૂરો લાગતો હોય. ને છાશ નું કામ પણ બહુ સારું છે કે જે પાપડ પકવાન બહુ જ મસ્ત છે. દાલ પકવાનનું આનું કામ બહુ સારું છે. આપણે જયારે જામનગર ગયા હતા તો જામનગર ની અંદર આપણે આવી રીતના દાલ પકવાન આપ્યા હતા, ઉપર દાળ નાખીને એવી રીતના કમ્પ્લીટ કરીને આપ્યું હતું. પણ આ દાળ થોડીક અલગ છે, લીલી ચટણી છે અને જે દાળ છે થોડી ઘાટી છે, એટલે આનો ટેસ્ટ આખો અલગ જ આવે છે. અને જેની આમાં માસ્ટરી, આ લોકોની દાળ પકવાનની માસ્ટરી જોરદાર છે. દાલ પકવાનનું કામ રાજકોટમાં ફર્સ્ટ નંબર. તમને અમે નીચે એડ્રેસ આપી દઈશું. તમારે જો રાજકોટના હોય તો રાજકોટ તો નાના છોકરાની માટે મોટા લોકોને બધાને ખબર છે કે આશાપુરા દાલ પકવાન ક્યાં આવ્યું, પણ તોય છતાં જો તમે રાજકોટમાં ક્યારેક ફરવા આવો તો અહીં ટેસ્ટ કરવા પણ ચોક્કસ પહોંચી જજો, કારણ કે જૂના અને જાણીતા છે એટલે ટેસ્ટમાં બેસ્ટ છે. સારું દોસ્તો, આપણે આવી રીતના બીજા વિડીયો અંદર પણ મળશું. ત્યાં લગી અમારી કમલેશ મોદી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં. જય માતાજી, જય મોગલ.